હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારી ચેનલમાં। આજે આપણે બનાવીશું બજાર કરતાં એકદમ ચોખ્ખો અને સસ્તો અને એકદમ ક્રિસ્પી ફરાળી ચેવડાની રેસીપી। તો 100% તમારો આ ફરાળી ચેવડો એકદમ ક્રિસ્પી બનશે અને ખાવામાં તો સુપર ટેસ્ટી લાગશે। તમે એકવાર આ રીતે ફરાળી ચેવડો બનાવશો તો બજારનો ચેવડો ખાવાનું પણ ભૂલી જશો, એટલો ટેસ્ટી લાગશે। તો ચાલો પરફેક્ટ રીત સાથે ફરાળી ચેવડાની રેસીપી બનાવવાનું શરૂ કરીએ। રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુમાં રહેલા બેલ આઇકનને પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન આવશે। તો ચાલો બનાવીએ। તો હવે એકદમ ક્રિસ્પી ફરાળી ચેવડો બનાવવા માટે મેં અહીંયા 5 આ રીતના મોટા બટેકા લઈ લીધા છે। તો તમારે ચેવડો બનાવવા માટે આ રીતના મોટા હોય તેવા અને થોડા કડક હોય તેવા બટેકાની પસંદગી કરવાની છે। આ બટેકાને વેફરના બટેકા પણ કહેવામાં આવે છે। તો હવે સૌથી પહેલાં તો આપણે બધા જ બટેકાની છાલ નીકાળીને તૈયાર કરી લઈશું। તો અહીંયા મેં બધા જ બટેકાની છાલ નીકાળીને તેને આ રીતે પાણીમાં ડીપ કરીને રાખ્યા છે, એટલે આપણા બટેટા બિલકુલ પણ બ્લેક નહીં થાય। હવે આપણે ફરાળી ચેવડો બનાવવા માટે સૌથી પહેલાં કાતરી બનાવીશું। તો તેના માટે બટેકાને આ રીતે આપણે એક નેપકિનથી કોરું કરીને લઈશું અને વધારે જાડી પણ નહીં અને વધારે પાતળી પણ નહીં, એ રીતની બટેકાની ચિપ્સ તૈયાર કરીશું। અહીંયા તમે જોઈ શકો છો, મેં આ રીતની બટેકાની ચિપ્સ તૈયાર કરી લીધી છે। વધારે જાડી પણ નહીં અને વધારે પાતળી પણ નહીં, એ રીતની મેં ચિપ્સ તૈયાર કરી છે। તો હવે બધી ચિપ્સને આપણે 2-3 સ્લાઇસમાં આ રીતે ઉપર નીચે ગોઠવી દઈશું। તો જે રીતે આપણે બટેકાને કટ કર્યા હોય એ રીતે તમારે એક સરખી સ્લાઇસને આ રીતે એકબીજાની ઉપર ગોઠવવાની છે। અને હવે અહીંયા મેં બટેકાની વેફર માટેનું જે મશીન આવે છે તે લઈ લીધું છે। તો 2 થી 3 ચિપ્સ આપણે આ રીતે લઈશું અને હવે તેને ઉપર નીચે કરતા જઈને આપણે કાતરી પાડીને તૈયાર કરીશું। તો અહીંયા તમે જોઈ શકો છો, આ રીતની એકદમ સરસ છૂટી કાતરી આપણી પડીને તૈયાર થઈ છે। તો હવે આપણી કાતરી બ્લેક ના થઈ જાય તેના માટે આપણે તેને આ રીતે પાણી ભરેલા બાઉલમાં તરત જ રાખીશું, એટલે તેમાં જે સ્ટાર્ચ હશે તે પણ દૂર થવા લાગશે। અને હવે બિલકુલ એ જ રીતે આપણે બાકીની ચિપ્સમાંથી પણ કાતરી બનાવીને તૈયાર કરી લઈશું। તો તમે 3 રીતથી કાતરી બનાવીને તૈયાર કરી શકો છો। પહેલી તો આ રીત જે મેં તમને બતાવી તે, તો આ રીતે આપણે કાતરી બનાવીને પાણીમાં ઉમેરતા જઈશું, એટલે બિલકુલ પણ આપણી કાતરી બ્લેક નહીં થાય। અને હવે જો તમને આ રીતે ના ફાવે તો તમે બીજી એક રીતથી પણ કાતરી ઝડપથી બનાવીને તૈયાર કરી શકો છો। તો તેના માટે મેં અહીંયા આ રીતે બટાકું લઈ લીધું છે અને તેને ઊભું રાખીને આપણે જે રીતે બટાકા પૂરી બનાવવા માટે ચિપ્સ બનાવતા હોઈએ છીએ એ રીતે આપણે પહેલાં તો ચિપ્સ તૈયાર કરી લઈશું। અને હવે થોડી થોડી ચિપ્સને આપણે આ રીતે એકબીજાની ઉપર ગોઠવી દઈશું। તો આ રીતે તમે પહેલી રીત બતાવી તેના કરતાં પણ એકદમ ઝડપથી કાતરી બનાવીને તૈયાર કરી શકો છો। તો બિલકુલ આ જ રીતે મેં થોડી થોડી ચિપ્સ એકબીજા ઉપર રાખી દીધી છે અને હવે છરીની મદદથી વધારે જાડી પણ નહીં અને વધારે પાતળી પણ નહીં, એ રીતની આપણે કાતરીને કટ કરી લઈશું। તો અહીંયા તમે જોઈ શકો છો, એકદમ સરસ આપણી આ રીતે કાતરી બનીને તૈયાર થઈ છે। તો આ રીતે તમે એકદમ ઝડપથી બધી જ કાતરી બનાવીને તૈયાર કરી શકો છો। અને જો તમને આ રીતે પણ ના ફાવે તો તમે રેગ્યુલર ઘરમાં જે ખમણીનો ઉપયોગ કરતા હોય છે તેનાથી પણ તમે આ કાતરી બનાવીને તૈયાર કરી શકો છો। પણ આ રીતે તમે કાતરી બનાવશો તો એકદમ સરસ બજારમાં જે ચેવડો બનતો હોય છે એવી તમારી છૂટી છૂટી પહેલાં કાતરી બનીને તૈયાર થશે। તો તમે જે પણ છરીનો ઉપયોગ કરો તે થોડીક ધારદાર હોય તેવી લેવાની, એટલે એકદમ સરસ તમારી કાતરી ઝડપથી કટ થઈ જશે। તો બિલકુલ આ જ રીતે હવે આપણે બધી જ બટેકામાંથી કાતરીને કટ કરીને તૈયાર કરી લઈશું। તો તમને જે રીત સારી લાગે તમે એ રીતે આ રીતે કાતરીને કટ કરીને તૈયાર કરી શકો છો। આ રીતે કાતરીને આપણે કટ કરીને પાણીમાં ઉમેરતા જઈશું। તો સૌથી પહેલાં તો મેં બધી જ કાતરીને આ રીતે કટ કરીને તૈયાર કરી લીધી છે। હવે બટેકામાં સ્ટાર્ચનું પ્રમાણ વધારે હોય છે, તો એકદમ સરસ ક્રિસ્પી કાતરી બનાવવા માટે તમારે સૌથી પહેલાં તો બટેકાને જ્યાં સુધી એકદમ ક્લીન પાણી ના મળે ત્યાં સુધી સારી રીતે ધોવાના છે, તો તમારી કાતરી એકદમ સરસ ક્રિસ્પી બનીને તૈયાર થશે। જો તમારા બટેકામાં બિલકુલ પણ સ્ટાર્ચ નહીં હોય તો એકદમ સરસ કાતરી બનશે, અને જો થોડુંક પણ સ્ટાર્ચનો ભાગ હશે તો તમારી કાતરી સોફ્ટ થઈ જશે। તો હવે જ્યાં સુધી ક્લીન પાણી ના મળે ત્યાં સુધી આપણે કાતરીને સારી રીતે વોશ કરી લઈશું। તો અહીંયા તમે જોઈ શકો છો, મેં લગભગ 3 થી 4 વાર કાતરીને એકદમ સરસ રીતે વોશ કરી લીધી છે અને હવે એકદમ ક્લીન પાણી છે, આપણા બટેકામાં બિલકુલ પણ સ્ટાર્ચ નથી। તો હવે આપણે જે પાણી આ રીતે ઉમેરેલું છે તે બધું જ નિતારી લઈશું અને હવે આ રીતે કોઈ પણ એક મોટું કપડું પાથરીશું અને તેના ઉપર કાતરીને આપણે છૂટી છૂટી આ રીતે ગોઠવી દઈશું। તો પંખાના નીચે તમારે તેને લગભગ 15 થી 20 મિનિટ માટે આ રીતે સૂકવવાની છે।
અને આ રીતે કાતરી ગોઠવાઈ જાય એટલે ઉપરથી આપણે બીજો એક કિચન નેપકિન લઈશું અને એકદમ હળવા હાથેથી તેને પ્રેસ કરતા જઈને આપણે કાતરીના ઉપર જે પાણી હોય તેને થોડુંક આપણે ડ્રાય કરી લઈશું. તો આ પ્રોસેસ તમારે એકદમ હળવા હાથેથી કાતરી તૂટે ના એ રીતે કરવાની છે. અને આ રીતે થોડુંક પાણી ડ્રાય થઈ જાય એટલે હવે આપણે પંખાના નીચે તેને 15 થી 20 મિનિટ માટે ડ્રાય થવા માટે રાખીશું. તો લગભગ 15 થી 20 મિનિટ જેવું થઈ ગયું છે અને હવે અહીંયા આપણે કાતરીને ચેક કરીએ તો તેમાં બિલકુલ પણ પાણીનો ભાગ નથી. એકદમ સરસ રીતે આપણી કાતરી ડ્રાય થઈ ગઈ છે. મીન્સ કે આપણી કાતરી તળવા માટે એકદમ તૈયાર છે. તો અહીંયા મેં તેલને પહેલાંથી જ ગરમ કરવા માટે રાખી દીધું હતું. ગેસની ફ્લેમ આપણે તેલ ગરમ થઈ જાય એટલે સ્લો રાખીશું અને આ રીતે કાતરી ઉમેરીશું. તો તમારે કડાઈમાં વધારે પડતું તેલ નથી લેવાનું. તમે કાતરી આ રીતે ઉમેરશો એટલે તેલ તમારું આ રીતે ઉપર આવશે. તો એકદમ ધ્યાનથી તમારે આ પ્રોસેસ કરવાની છે. થોડોક હાથ ઉપરથી રાખીને તમારે કાતરી ઉમેરવાની અને કાતરી ઉમેરી લીધા પછી તરત જ તમારે ગેસની ફ્લેમ મીડિયમ ટુ હાઈ સાઈડ રાખવાની અને આ રીતે બધા જ બબલ્સ નીચે બેસી જાય એટલે હવે આપણે ઝારાથી બધી કાતરીને છૂટી કરી લઈશું અને હવે તેને અલટતા પલટતા જઈને મીડિયમ ટુ હાઈ ગેસની ફ્લેમ પર ક્રિસ્પી થાય ત્યાં સુધી તળીશું. તો થોડીક જ વારમાં તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે આપણી કાતરી ક્રિસ્પી થવા લાગી છે. તો લગભગ 3-1 મિનિટ જેવો તમારે કાતરીને તળાતા સમય લાગશે અને આ રીતે કાતરી ક્રિસ્પી થઈ જાય એટલે હવે આપણે તેને ઝારામાં લઈને બધું તેલ નિતારીને એક મોટા વાસણમાં ઉમેરીશું. તો અહીંયા તમે જોઈ શકો છો એકદમ સરસ આપણી કાતરી ફ્રાય થઈને તૈયાર થઈ છે અને અવાજ તમે જોઈ શકો છો એકદમ ક્રિસ્પી આપણી આ કાતરી બનીને તૈયાર થઈ છે. તો બિલકુલ આ જ રીતે મેં બધી જ કાતરીને તળીને તૈયાર કરી લીધી છે અને અવાજ તમે જોઈ શકો છો એકદમ સરસ ક્રિસ્પી બજારમાં મળે એવી જ આપણી કાતરી તૈયાર થઈ છે. અને હવે એ તેલમાં આપણે ઝારામાં અડધા કપ જેટલા કાચા સિંગદાણા ઉમેરીશું અને તેને પણ સારી રીતે ફ્રાય કરી લઈશું. સિંગદાણા એકદમ સરસ રીતે ફ્રાય થઈ જાય એટલે તેલ નિતારીને તેને પણ આપણે કાતરીમાં ઉમેરીશું અને હવે ફરીથી આપણે ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું અને ઝારામાં 1/4 કપ જેટલા મીઠા લીમડાના પાન લઈશું અને તેને પણ આ રીતે ઉપર નીચે કરતા જઈને ફ્રાય કરી લઈશું. અને આ રીતે લીમડો આપણો એકદમ સરસ રીતે ક્રિસ્પી થઈ જાય એટલે હવે તેને પણ આપણે આ રીતે કાતરીમાં જ ઉમેરીશું અને હવે તેમાં આપણે મસાલા કરી લઈશું. તો 1 ટીસ્પૂન જેટલું તીખું લાલ મરચું પાવડર ઉમેરીશું, 1 ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરીશું, તેનાથી એકદમ સરસ કલર આવશે. 2 ટેબલસ્પૂન જેટલી દળેલી ખાંડ ઉમેરીશું. તો અહીંયા આપણે ફરાળી ચેવડો બનાવીએ છીએ તો 1 ટીસ્પૂન જેટલું સિંધવ મીઠું ઉમેરીશું અને હવે તેમાં અડધી ટીસ્પૂન જેટલો કાળા મરીનો પાવડર ઉમેરીશું અને આપણી કાતરી તૂટી ના જાય એ રીતે એકદમ હળવા હાથેથી આપણે બધા જ મસાલાને કાતરી ઉપર સરસ રીતે કોટ કરી લઈશું. તો અહીંયા આપણી બધી જ કાતરી ઉપર મસાલો એકદમ સરસ રીતે કોટ થઈ ગયો છે અને તમે જોઈ શકો છો એકદમ બજારમાં મળે તેવો જ આપણો આ ચેવડો બનીને તૈયાર થયો છે. તમે એકવાર આ રીતે ચેવડો બનાવશો તો બજારમાંથી ચેવડો લાવવાનો પણ ભૂલી જશો, એટલો ટેસ્ટી લાગશે અને અવાજ તમે જોઈ શકો છો એકદમ ક્રિસ્પી આ ચેવડો બનીને તૈયાર થયો છે. આ રીતે તમે ચેવડો બનાવીને તેને એરટાઇટ કન્ટેનરમાં ભરીને સ્ટોર પણ કરી શકો છો. તો એકવાર તમે આ ફરાળી ચેવડાની રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને આજની મારી રેસીપી તમને કેવી લાગી મને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. થેન્ક યુ ફોર વોચિંગ.